नमस्कार विद्यार्थी मित्रों, नूतन विद्यापीठ महुआ जिलो भावनगर आप सर्वे नु हार्दिक स्वागत करे छे। हूँ रणजीत राठौर। मित्रों, छेला लेक्चर नी अंदर आपणे प्रकरण 8 धोरण 9 नी अंदर वात करता था, एमां बेसिक फंडामेंटल छे एनो अभ्यास कर्यो छो। एक एकम माथी बीजा एकम मां कई रीते फेरवुं, 10 ની ઘાત ના ગુણાંક છે કઈ રીતે આગળ પાછળ કરવા, ક્યારે ઘાત વધે ક્યારે ઘાત ઘટે, કયા સ્વરૂપમાં ફેરવી શકાય। પછી છેલ્લે વાત કરી હતી મિત્રો એમકેએસ પદ્ધતિ સીજીએસ પદ્ધતિ, તો કોઈ પણ એક્ઝામ્પલ ની ગણતરી છે એ એક જ પદ્ધતિ માં થવી જોઈએ, કાં તો એમકેએસ પદ્ધતિ માં અને કાં તો સીજીએસ પદ્ધતિ માં। કોઈ ચોક્કસ પણ આપણને કહેવામાં આવે કે એમકેએસ પદ્ધતિ પ્રમાણે ગણતરી કરો પ્રમાણે કરવાનો, અને જો સીજીએસ પદ્ધતિ પ્રમાણે ગણતરી કરવાનું કે તો તે પ્રમાણે કરવાનું। તો હવે મિત્રો આપણે પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ। તો વિજ્ઞાનની અંદર ભૌતિક વિજ્ઞાન ને એની અંદર પ્રકરણ 8 એનું નામ છે ગતિ, તેને અંગ્રેજીમાં આપણે મોશન કહીએ છીએ। તો મિત્રો રોજબરોજના જીવનની અંદર વ્યવહારમાં આપણે નીકળીએ આજુબાજુ નજર કરીએ તો કેટલીક વસ્તુઓ છે એ આપણને સ્થિર અવસ્થામાં જોવા મળે છે, અને મિત્રો કેટલીક વસ્તુઓ છે તે ગતિમાન અવસ્થામાં જોવા મળે છે। સાહેબ ઉદાહરણ, તો ઉદાહરણ જોઈએ તો પક્ષીઓ છે એ અવકાશની અંદર ઉડે છે એટલે કે ગતિ કરે છે, માછલીની ગતિ પાણીની અંદર માછલીઓ છે એ ગતિ કરે છે, રુધિર લોહીની અંદર વાત કરીએ મિત્રો કે આપણા શરીરની અંદર લોહી છે રુધિર કહેવાય છે વિજ્ઞાનની ભાષામાં, તે શિરાઓ અને ધમનીઓ દ્વારા વહન પામે છે। બીજું મિત્રો કે મોટર વ્હીકલ છે, સાયકલ છે, સ્કૂટર છે, કાર, બસ, પ્લેન છે, તે બધાય ગતિ કરે છે। અને હજી જો થોડા આગળ જઈએ તો અણુઓ છે, પરમાણુઓ છે, ગ્રહો છે, તારાઓ છે, આકાશગંગા છે, એ બધા જ પદાર્થો છે એ ગતિમાં છે। તો એમ કહી શકીએ કે આખું વિશ્વ છે, આખું બ્રહ્માંડ છે એ ગતિમાં છે। તો આપણને પ્રશ્ન થવો જોઈએ મિત્રો કે ગતિ એટલે શું, ક્યારે કહી શકીએ કે આ પદાર્થ ગતિમાં છે? તો નોર્મલી આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ એવું કહીએ છીએ કે જો કોઈ પદાર્થ છે એ પોતાનું સ્થાન સમયની સાથે બદલતો હોય તો તે પદાર્થ ગતિમાં છે તેવું કહી શકાય, અન્યથા એ ગતિમાં છે એવું કહી શકાય નહીં। તો આપણે જોયું મિત્રો કે ગતિ એટલે શું તેની વાત કરીએ તો ગતિ કોને કહેવાય, તો આપણે કીધું કે ભાઈ જો કોઈ પદાર્થ સમયની સાથે પોતાનું સ્થાન બદલતો હોય તો તે પદાર્થ ગતિમાં છે એવું કહી શકાય। અન્યથા તે પદાર્થ ગતિમાં નથી। તો એની વાત કરીએ તો આપણને પહેલો જ પ્રશ્ન થવો જોઈએ કે સમયની સાથે સ્થાન બદલે એટલે ગતિ, સમય પણ વધવો જોઈએ અને પદાર્થનું સ્થાન છે તે પણ બદલાવું જોઈએ મિત્રો। તો આપણને સહેજ પ્રશ્ન થવો જોઈએ પેલો કે શું સાહેબ આ શિયાળો છે, ઉનાળો છે, ચોમાસું એટલે કે ઋતુ પરિવર્તન, આ વરસાદ છે એ ગતિને આભારી છે? તો જો મિત્રો જવાબમાં હા હોય
तो पृथ्वी नी गति ने ये आभारी छे, पृथ्वी गति करे छे, इतला माटे आपणे एवुं मानीए छे के ऋतु परिवर्तन थाय छे, ठंडी पड़े वरसाद आवे गर्मी छे, तो आपणे पृथ्वी ने गति करती जोई शकता केम नथी? तो एना माटे पण एक जवाब छे मित्रों के घणी गतिओ छे ई प्रत्यक्ष होय छे અને ઘણી ગતિઓ છે અપ્રત્યક્ષ હોય, મતલબ પરોક્ષ હોય છે, એટલે કે પ્રત્યક્ષ પરોક્ષ એટલે સીધી રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હું કોઈ કામ છે એ સીધે સીધું સીધું કોઈ વ્યક્તિની પાસે આ કર એ પ્રત્યક્ષ રીત થઈ ગઈ, મેં જોયું છે બીજા દ્વારા કેવડાવું કે ભાઈ તું ઓલા ભાઈને કહી દેજે કે આ કામ કરી નાખે તો મેં એ ભાઈને સિંધું, પણ કોના દ્વારા? બીજા દ્વારા, બીજા થકી એ પરોક્ષ રીત થઈ ગઈ, એટલે ગતિ છે તે પણ પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ હોય છે. ઉદાહરણ જોઈએ તો હવાની ગતિ, હવા છે એ ગતિ કરે છે પણ આપણે તેને જોઈ શકતા નથી. પવન વધારે છે, આજે પવન ઓછો છે, મતલબ હવા ગતિમાં છે પણ હવાને આપણે ગતિ કરતી જોઈ શકતા નથી. તો આપણને કેમ ખબર પડે કે હવા છે એ ગતિમાં છે? તો ઉડતા ધૂળના રજકણો મારફતે ખબર પડે. જો ગતિ છે એ વધારે હોય ધૂળના રજકણોની, ફટાફટ ગતિ થતી હોય તો આપણે કહીએ કે આજે હવાની ગતિ વધારે છે. એની સિવાય બીજા વૃક્ષ છે એની ડાળીઓ, એના પર્ણો છે, એના હલનચલનને આધારે પણ આપણે ગતિ છે તેનું વર્ણન કરી શકીએ કે હવાની ગતિ વધારે છે કે ઓછી. જો વૃક્ષો છે એ ફટાફટ હલતા હોય, ડાળીઓ પર્ણો ફટાફટ હલતા હોય, એટલે કે ગતિમાં હોય, તો આપણે એવું કહીએ કે આજે પવન છે એની ગતિ વધારે છે, હવાની ગતિ વધારે છે, અન્યથા ઓછી છે. તો આ જે રીત છે એ અપ્રત્યક્ષ રીત છે, એટલે ગતિઓ છે એ પણ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જાણી શકાય છે. ઘણી ગતિઓ પરોક્ષ રીતે, તો ઘણી ગતિઓ છે એ પ્રત્યક્ષ રીતે જાણી શકાય છે. તો આ પૃથ્વીની જે ગતિ છે એ એમાંની જ એક ગતિ છે, અપ્રત્યક્ષ ગતિ છે. હવે સમજીએ, એ સમજવા માટે ઉદાહરણ લઈએ કે આપણે વિદ્યાર્થી મિત્રો બધા શાળાએ જઈએ છીએ, તો શાળાએ જતી વખતે શાળાની બસમાં જ્યારે બેઠા હોઈએ ત્યારે તમે બસની બારીઓમાંથી બહાર જોજો, નજર કરજો, તો તમને બહાર રહેલા એટલે કિનારે રહેલા વૃક્ષો, રસ્તા પર ઉભેલા વ્યક્તિઓ, કોઈ બીજી એક્સપાયર થાંભલાઓ છે કે બીજા કોઈ વ્હીકલ પીડા છે, તો જ્યારે આપણી બસ આગળ ચાલે છે ત્યારે બાજુમાં રહેલા થાંભલાઓ છે, વૃક્ષો છે, ઉભેલા વ્યક્તિઓ છે, પાછળ તરફ ગતિ કરતા જણાશે. પણ તમે છે તમારી બાજુમાં બેઠેલ વ્યક્તિનું અનુમાન લગાવજો, એટલે કે એનું ઓબ્ઝર્વેશન કરજો, એને જોજો, તો એ વ્યક્તિ આપણને સ્થિર લાગે છે. ખરેખર બસ કેવી છે? ગતિમાં. તો બાજુ બેઠેલ વ્યક્તિ કેવો લાગે છે? સ્થિર. ખરેખર ગતિમાં લાગવો જોઈએ પણ સ્થિર લાગે છે. એનાથી ઉલટું બહાર ઉભેલ વ્યક્તિ કે વૃક્ષ કે થાંભલાઓ કેવા છે? સ્થિર. તો આપણને કેવા લાગે છે? ગતિમાં લાગે છે મિત્રો. તો એનો મતલબ શું થયો કે ગતિનું કઈ રીતે અને ક્યાંથી ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે, ક્યાંથી જોવામાં આવે છે તેના પર આધાર છે. હજી એની એક સ્ટેપ આગળ જોઈએ કે બહાર ઉભેલા વ્યક્તિને તમે, એટલે કે આપણે પોતે અને આપણી બાજુમાં બેઠેલા વ્યક્તિઓ છે એ ગતિમાં લાગે છે. બસ ગતિ કરે સાથે સાથે આપણે ગતિમાં, પણ એ જ વ્યક્તિ છે એ બાજુમાં રહેલું વૃક્ષ કે થાંભલાને જોશે તો એ વ્યક્તિ છે એને વૃક્ષ અને થાંભલો બંને કેવા દેખાશે મિત્રો? સ્થિર દેખાશે. જ્યારે આપણે અને આપણી બાજુમાં બેઠેલ વ્યક્તિ છે તે બસની સાથે ગતિમાં દેખાશે. એનો મતલબ છે
गति छे ए सापेक्ष रीते જોવામાં આવે છે એક ની સાપેક્ષ બીજાની ગતિનું વર્ણન કરી શકાય એટલે પહેલી વાત મિત્રો ગતિ છે એ કેવો ખ્યાલ છે તો કે સાપેક્ષ ખ્યાલ છે કોઈક વ્યક્તિને એક વસ્તુ છે ગતિમાં લાગે તો બીજી વ્યક્તિને એ જ વસ્તુ છે એ સ્થિર લાગે છે એટલે સાપેક્ષ ખ્યાલ છે અને બીજું મિત્રો વાત કરીએ આપણે તો गति छे एक घणा प्रकार नी होय छे व्यवहार मां तमे जोजो तो सीधा मार्गे गति करता होय घणा पदार्थो वर्तुळाकार मार्गे गति करता होय घणा छे अनियमित मार्ग पर गति करता होय एटले के वाका झुका पथ पर एनो गति मार्ग कोई निश्चित होतो नथी घणा पदार्थो छे ए चाक गति करता होय चाक गति એટલે શું મિત્રો ચાક ગતિ આપણા માટે નવો શબ્દ છે ચાક ગતિ એટલે આપણી રૂમનો આપણા ઘરની રૂમ છે કે રસોડું કોઈ પણનો દરવાજો દરવાજાને તમે પકડીને આમ ગતિ કરાવજો શરૂ બંધ કરો પહેલા ખોલીને પછી બંધ કરો એટલે એનો જે માર્ગ છે ચાપ આકારનો થશે પરિકરે જે આપણે ચાપ મારીને રચનાને ડ્રો કરતી વખતે ચાપ આકારનો થશે એટલે ચાક ગતિ છે એટલે જે આ રીતે માર્ગ ગતિ કરે છે ઈ ગતિ એટલે ચાક ગતિ મિત્રો તો વ્યવહારમાં ઘણા પદાર્થો છે ચાક ગતિ કરતા હોય છે ઘણા પદાર્થો કંપન ગતિ કરતા હોય છે એટલે કંપન કરતા હોય છે ઉપર નીચે પોતાના સ્થાનની આગળ પાછળ કે ઉપર નીચે ગતિ કરતા હોય છે તો આ બધા જ ગતિઓના પ્રકાર છે પણ આપણે આ ચેપ્ટર ની અંદર મિત્રો પહેલા સુરેખ પથ પર ગતિ છે એનો અભ્યાસ કરવાનો છે ત્યારબાદ વર્તુળાકાર પથ પર ગતિ છે તેનો અભ્યાસ કરવાનો છે તો એ અભ્યાસ ની શરૂઆત કરતા પહેલા થોડીક બે ત્રણ પ્રવૃત્તિઓ છે એને આપણે ધ્યાનમાં લઈએ સમજવા જેવી પ્રવૃત્તિઓ છે કે જ્યારે આપણે ક્લાસરૂમ ની અંદર બેઠા છીએ આપણા સાહેબ આપણને ભણાવે છે તો આપણને બાજુમાં રહેલી દિવાલો એટલે કે ક્લાસરૂમની દિવાલો છે એ ગતિમાં લાગશે કે સ્થિર તો આપણે પહેલી નજરે જોઈએ તો કેવું છે સ્થિર છે પણ જો પૃથ્વીની વાત કરીએ તો પૃથ્વી કેવી છે ગતિમાં છે પૃથ્વી ગતિમાં એટલે પૃથ્વી પર રહેલી દરેક વસ્તુ કેવી છે ગતિમાં છે પણ આપણે ડાયરેક્ટ પ્રત્યક્ષ રીતે જોઈએ તો દિવાલ કેવી લાગે છે સ્થિર લાગે અન્યથા તે ગતિમાં છે બીજું ઉદાહરણ લઈએ કે તમે રેલવે સ્ટેશન પર ગયા છો જ્યાં તમે આપણે ટ્રેનમાં બેઠા ટ્રેન સ્ટાર્ટ થવાની વાર છે આપણી ટ્રેન છે એ ઊભી છે પણ જો બાજુની ટ્રેન છે એ ગતિ કરશે તો આપણને આપણી ટ્રેન છે એ ગતિમાં છે તેવો ભાસ થશે એનાથી ઉલટી પ્રક્રિયા પણ જો આપણી ટ્રેન શરૂ થશે તો બાજુની ટ્રેન છે તે પણ શરૂ થઈ ગતિમાં છે એવો આપણને ભાસ થાય છે એવો અનુભવ તમે કર્યો છે મિત્રો તો એ આપણી ટ્રેનની સાપેક્ષમાં એ ટ્રેન છે એ ગતિમાં લાગે છે બાકી વાસ્તવમાં એ ટ્રેન ગતિમાં છે નહીં તેમ છતાં પણ તે આપણને ગતિમાં દેખાય છે હજી એક સ્ટેપ આગળ વાત કરીએ ઘણી ગતિઓ છે એ અનિયંત્રિત હોય છે અસ્તવ્યસ્ત અને અનિયંત્રિત ગતિઓ છે જે કંટ્રોલમાં નથી હોતી તે પૃથ્વી માટે વિનાશ ને પ્રેરે છે વિનાશ કરવા માટે સક્ષમ છે ઉદાહરણ તરીકે પૂર પાણી જ્યારે નદીની અંદર પાણીનો પ્રવાહ વધી જાય ત્યારે પૂર આવે પૂર કહીએ ને પૂર છે એ અનિયંત્રિત અને અનિયમિત ગતિ છે નિયમિતતાથી ગતિ નથી કરતા એટલે એ ગતિ છે એને જો નિયંત્રણ હેઠળ ન લાવવામાં આવે તો તે વિનાશ સર્જી શકે છે વિનાશનું કારણ છે એ બની શકે છે એનાથી ઉલટી પ્રક્રિયા જો ગતિ છે એને નિયમિત અને કોઈ ચોક્કસ પથને આધારે કરાવવામાં આવે તો એ જ ગતિના ઉપયોગથી આપણે સુખ સગવડતા ભોગવી શકીએ છીએ એ ઉદાહરણ છે જ ને આ પંખા ફરે છે ટ્યુબલાઇટ શરૂ થાય છે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ આપણે પાણીની ગતિથી પવનની ગતિથી
આપણે વિદ્યુત ઉર્જા છે એ ઉત્પન્ન કરી શકીએ છીએ એટલે જો ગતિ છે એને નિયંત્રણ હેઠળ કરાવવામાં આવે તો એ જ પાણીના પ્રવાહથી આપણે વીજળી છે એ ઉત્પન્ન થઈ શકે છે અન્યથા તે જ અનિયમિત ગતિ હોય તો વિનાશને પ્રેરી શકે છે મિત્રો તો હવે આપણે ગતિ નો અભ્યાસ શરૂ કરતા પહેલો ટોપિક એમાં આવે છે એમાં ગતિનું વર્ણન ગતિનું વર્ણન આપણે છે જોવાનું છે મિત્રો તો ગતિનું વર્ણન આપણે કઈ રીતે કરશું કોઈ પણ પદાર્થની ગતિ છે એને આપણે વર્ણનાત્મક સ્વરૂપે આપણે રજૂ કરવી છે તો એનું વર્ણન કઈ રીતે કરી શકશું તો ગતિનું વર્ણન છે તે મિત્રો આપણે સંદર્ભ બિંદુને આધારે કરી શકીએ છીએ કોના આધારે તો કે સંદર્ભ બિંદુ સંદર્ભ બિંદુ છે એને આધારે કરી શકીએ ઉદાહરણ તરીકે આપણા ઘરેથી રેલવે સ્ટેશન છે તે 2 કિલોમીટરના અંતરે છે રેલવે સ્ટેશન સ્ટેશન માનો કે અહીંયા છે આ આપણું ઘર છે તો આ ઘરેથી રેલવે સ્ટેશન છે એ 2 કિલોમીટરના અંતરે છે એટલે આ માર્ગ થઈ ગયો 2 કિલોમીટર અહીંયા સુધી આ ઘરથી પણ આ શબ્દ જો કે ઘરથી થી મતલબ અહીંયાથી આ 2 કિલોમીટર છે મતલબ આના માટે આ સંદર્ભ બિંદુ થઈ ગયું સંદર્ભ સ્થાન થઈ ગયું હવે આને આ જ રેલવે સ્ટેશન છે તેનું વર્ણન તમે બીજા સ્થાનેથી પણ કરી શકો કે ભાઈ અમારા ગામ છે તેના બસ સ્ટેન્ડથી આ રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ અહીંયા છે તો આ રેલવે સ્ટેશન છે 3 કિલોમીટર છે તો આના માટે આ વર્ણન માટે આ સંદર્ભ બિંદુ થઈ તમે એમ પણ કહી શકો કે આ સ્થળેથી ઉદાહરણ તરીકે આપણે મહુવાની અંદર રહીએ છીએ તો એમ પણ કહી શકીએ કે મારા ગામથી મહુવા 3 કિલોમીટર છે પણ તળાજાથી મહુવા 50 કિલોમીટર છે ભાવનગરથી મહુવા 100 કિલોમીટર છે એમ તમે એમ પણ કહી શકો સુરતથી મહુવા આટલા અંતરે છે અમદાવાદથી મહુવા આટલા અંતરે છે તો આ સ્થાન થઈ ગયું એક મહુવા પણ એના માટે સંદર્ભ સ્થાન તમે અનેક લઈ શકો એટલે જે સ્થળની જે સ્થાનની સાપેક્ષે આપણે એનું વર્ણન કરીએ છીએ તો એ સ્થાન છે એના માટે આ સંદર્ભ બિંદુ તરીકે ઓળખાય છે સંદર્ભ બિંદુ કોઈ એક સ્થાન માટે અનેક હોઈ શકે અને બીજું મિત્રો એ ગતિનું સંદર્ભ બિંદુ છે જ્યાંથી ગતિની શરૂઆત થાય છે એટલે એને ઉદ્ગમ સ્થાન પણ કહી શકાય જ્યાંથી શરૂઆત થાય છે તો આટલી બાબતને ધ્યાનમાં રાખી ને હવે આપણે સુરેખ પથ પર ગતિ છે તેનો અભ્યાસ કરવાનો છે એટલે મિત્રો આજે આપણે એટલા સુધી રાખીએ સુરેખ પથ પર ગતિનો અભ્યાસ છે એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું થેન્ક યુ મિત્રો